गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आगळना वीडियो में आपणे गणित गम्मतनी अंदर 12 प्रकरण सुधी जोई गया छे। तो आजे आपणे 13मा प्रकरणनी शुरुआत करीशुं। तो दरेक विद्यार्थी मित्रों, गणित गम्मतनी चोपड़ी करो। प्रकरण 13, सौथी लांबु डगलू। शू छे पाठनु प्रकरणनु नाम? सौथी लांबु डगलू। 104 पाना नंबर। तो आपणे शुरुआत करिए कि सौथी लांबु डगलू कयुं। बराबर, त्रण मित्रों ससलू, हाथी अने हरण बगीचामां साथे रमता हता। कोण त्रण मित्रों छे? ससलू, हाथी अने हरण। ए त्रणे त्रण मित्र बगीचामां साथे रमता हता। तो हरण, चालो आपणे जोईए पत्थरनो पुल पहेला कोण प्रसार करे? हाथी। परंतु तमे बन्ने तो झड़पी दौड़ो छो अने हूँ तो धीमे चालू छूं। हूँ जाणू छूं कि तमारा बन्नेमांथी एक पहेला पुल पसार करशे, मारे रमत रमवी नथी। चिंता न करो, चलो आपणे नियम बनावीए, आपणे दौड़ीशुं नहीं, आपणे चालीशुं। हाँ, तेमां मजा आवशे। शुं कहे छे त्रणेय मित्र? के सौथी पहेला पुल कोण पसार करे? बराबर, हाथी कहे छे कि तमे बे तो झड़पथी दौड़ीने जता रहेशो, एटले तमे बेमांथी एक ज जीतशे। पण ससलो शुं कहे छे? कि चिंता न करो, आपणे एक नियम बनावीए कि आपणे चालीने ज जईशुं। तो आ त्रणमांथी सौथी पहेलूं कोण जशे? अनुमान करो जोईए कि तमे कोण जशे सौथी पहेलूं? हाथी। केम हाथी जशे? कारण के हाथीना डगला केवा होय छे? मोटा। एटले सौथी पहेलूं कोण पहोंचशे? हाथी। बराबर ने? चलो आगळ जोईए। तेमणे रमत शुरू करी, आश्चर्यजनक रीते छेल्ले हाथी जीती गयो। कोण जीती गयो छेल्ले? हाथी। तमे कही शको छो हाथी केम जीत्यो? कारण के हाथीना डगला केवा होय छे? मोटा, एटले के लांबा। सौथी मोटा डगला कोण भरे छे? तो सौथी मोटा डगला हाथी भरे छे। आ वार्तानो नाटक भजवो। जो आ वार्तानो तमारे शुं करवानुं छे? नाटक भजवानुं छे। प्रवृत्ति। हूँ अहीं बेसू छूँ, मारो मित्र केटले दूर बैठो छे ते हूँ शोधी काढीश। शुं कहे छे? के हूँ अहीं बेसू छूँ અને મારો મિત્ર કેટલો દૂર છે તે હું શોધી કાઢીશ। 3-4 મિત્રોની ટુકડી બનાવો, લીટી દોરીને કોનું ડગલું સૌથી મોટું છે તે નક્કી કરો। હું કરવાનું છે 3-4 મિત્રોનો તોડી બનાવી, એટલે ટુકડી બનાવવાની છે। જેવી રીતે અહીંયા આપણે આગળ જોયું તેમ કે સસલું, હરણ અને હાથી, એવી રીતે તમારે પણ 4-5 છોકરાએ ભેગું થઈને એક ટુકડી બનાવવાની અને લીટી દોરીને કોનું ડગલું સૌથી મોટું છે તે નક્કી કરવાનું છે। વચ્ચેનું અંતર શોધો, 92 અને તમારા વર્ગખંડની કોઈ એક બારી। બરાબર, 92 અને વર્ગખંડની કોઈ પણ એક બારી વચ્ચે કેટલું અંતર છે કે કેટલા ડગલા? દાખલા તરીકે આપણે કેટલા ડગલા 92થી બારી સુધી ભરીએ? 1, 2, 3, 4, 5 કેટલા ડગલા ભરીને આપણે 92 સુધી પહોંચીએ તેનું અનુમાન કરવાનું છે। કારું પાત્યું અને તમે બેઠા છો તે જગ્યા, દાખલા તરીકે તાસની અંદર આપણું કારું પાત્યું ક્યાં છે ને આપણે કઈ બેન્ચીસ પર બેઠા છે તેનું અનુમાન કરવાનું છે। શાના દ્વારે? તો ડગલા દ્વારા, આપણા જે પગલાં ભરીએ ને આપણે એના દ્વારા। હાથ કે આંગળીઓ, હવે અહીંયા પહેલાં આપણે ડગલા દ્વારા જોયું, હવે શું આવશે? હાથ કે આંગળીઓ દ્વારા। રજત તેના હાથની વેટનો ઉપયોગ કરીને કેટલીક વસ્તુઓની લંબાઈ શોધવા વચ્ચે ઈચ્છે છે, જે ચિત્રમાં બતાવ્યું છે। જો હાથનો વેટ અહીંયા જો, એને બેટ પકડી છે એક હાથમાં અને અહીંયા એ વેટ બતાવે છે। જો એમ વેટ કઈ રીતે દોરાય, તો આ રીતે આપણો અંગૂઠો અને આપણી છેલ્લી આંગળી, એને આપણો વેટ કહેવાય છે। તે આપણે માપવાનું છે કે કેટલા વેટની બેટ છે, કેટલા વેટની પેન્સિલ છે, કેટલા વેટનું દફતર છે। બરાબર, આ રીતે આપણે અહીંયા ચકાસણી કરવાની છે। આ બધી વસ્તુની લંબાઈ શોધવા તે વેટનો ઉપયોગ કરી શકશે। શાનો ઉપયોગ કરે? વેટનો। તમારી આજુબાજુની કઈ વસ્તુઓ વેટ કરવા વેટ કરતાં નાની છે તેમના નામ લખો। જો અહીંયા ગાડી આપણે કઈ વસ્તુ વેટ કરતાં નાની છે તેના આપણે અહીંયા નામ લખવાના છે।
જે વસ્તુઓની લંબાઈ શોધવામાં તમને શાનો ઉપયોગ કરવો પડશે? દાખલા તરીકે એક વેટ કટા આપણી શું શું નાની છે, તો પેન્સિલ, પેન્સિલ તો મોટી હોય તો હોય, પેલો નાના ચોકિયા કલર, પછી છે સંચો, રબર, માચીસ બોક્સ, આ બધી વસ્તુ આપણા વેટ કરતાં કેવી છે, નાની છે. કેવી છે? નાની છે, બરાબર ને? જે વસ્તુઓની લંબાઈ શોધવા તમે શાનો ઉપયોગ કરશો, તો આપણી આંગળીઓનો, એક આંગળી, બે આંગળી, ત્રણ આંગળી, બરાબર ને, એ આંગળીઓનો આપણે ઉપયોગ કરીશું. માટીનું ઘર બનાવો. જુઓ કોનું માટીનું ઘર ઊંચું છે. તમારા માટીના ઘરની ઊંચાઈ શોધવા તમે તમારી આંગળીનો ઉપયોગ કરી શકશો છો, કરી શકો છો. જો અહીંયા તમને ઉદાહરણ આપ્યું છે, આ જે છોકરી છે તે એની પોતાની આંગળીનો ઉપયોગ કરીને કેટલું ઊંચું પોતાનું ઘર છે તે માપી શકે છે. એક હાથની પાંચ આંગળી અને બીજા હાથની પાંચ આંગળી, બરાબર છે ને? આગળ જોઈએ, કોણ સૌથી ઊંચું માટીનું ઘર બનાવ્યું? કોનું માટીનું ઘર સૌથી નાનું છે? તો જો તમે અહીંયા જોઈ શકો છો, આ જે છોકરી છે તેનું ઘર ઊંચું છે અને આ જે છોકરો છે તેનું ઘર કેવું છે, નાનું છે, એટલે કે નીચું છે, બરાબર. આગળ જોઈએ, અનુમાન કરો. બે નાળિયેરીને જુઓ. જો મોટી નાળિયેરી 6 મીટર ઊંચી હોય તો નાની નાળિયેરી કેટલી ઊંચી હશે? તો એનાથી અડધી છે, તો આપણે કેટલું અનુમાન કરીએ, 3 મીટર. કેટલી નાની છે? 3 મીટર નાળિયેરી ઊંચી છે, ને આ 3 મીટર કેટલી છે, નાની છે. એટલે આપણે અનુમાન કર્યું તો 3 મીટર પેલી ઊંચી નાળિયેરી છે. નાની નાળિયેરી કરતાં મોટી નાળિયેરી 3 મીટર ઊંચી છે, બરાબર છે ને? ચાલો આગળ જોઈએ, તમારા અનુમાન ચકાસો. શું કરવાનું છે? તમારું અનુમાન ચકાસવાનું છે. નીચે આપેલી વસ્તુની લંબાઈ કે ઊંચાઈનું અનુમાન કરો. તમારા જવાબની ચકાસણી કરવા લંબાઈ શોધો. બેનના ચોટલાની લંબાઈ કેટલી છે? જો અહીંયા ઘણી બેનનો ચોટલો આપ્યો છે તમને, તો તમારે શાનાથી માપવાનો? તો વેટ દ્વારા માપવાનો. આંગળાનો જે વેટ હોય ને એના દ્વારા માપીને તમારે એનું અનુમાન કરવાનું રહેશે. વસ્તુનું નામ, પ્યાલો. ચાલો હવે આપણા ઘરમાં એક પ્યાલો છે, એ પ્યાલો કેટલા આંગળ, આંગળ એટલે આપણી આંગળી, આ જે આંગળીઓ છે ને તેના દ્વારા માપવાનું, બરાબર. તો આપણે આંગળી દ્વારા એક, તમારે જાતે તમારો પ્યાલો લેવાનો છે ઘરનો, અને એનો પ્યાલો લઈને તમારે એક પ્યાલો માપવાનો છે. તો આપણે લખી શકીએ, અનુમાન કરીએ કે 8 આંગળ, કેટલા આંગળ, 8 આંગળ પ્યાલો મોટો છે. મારું અનુમાન અને મારું પરિણામ, બરાબર. એટલે પરિણામમાં પણ તમે લખી શકો છો સાચું છે કે, તો પરિણામ દાખલા તરીકે તમે અનુમાન કર્યું કે 8 આંગળ, હવે તમે તમારી જાતે તમારો આંગળ આપણે માપીને તમે જે પરિણામ લાવ્યા, તો દાખલા તરીકે 9 કે 8 જે હોય તે, સાચું હોય તો સાચું લખવાનું અને ખોટું હોય તો ખોટું, બરાબર. ચલો ડોલ. હવે આપણા ઘરમાં એક ડોલ છે, એ ડોલનો ઉપયોગ કરીને વેટ માપવાનું છે. વેટ કઈ રીતે માપવાનું? મેં તમને કીધું, છેલ્લી આંગળીથી અંગૂઠો, બરાબર. તો ડોલ કેટલા વેટની છે? તો 1, 2 અનુમાન કરે છે મેડમ ખાલી, 1, 2, 3 ને 4. 4 વેટ મોટી છે. હવે આપણે જે આપણું પરિણામ પણ આપણું સાચું જ આવ્યું, ખરેખર 4 વેટ જ ડોલ મોટી છે, બરાબર છે. આગળ જોઈએ તમારો હાથ, બરાબર. તમારો હાથ જે છે, આપણો જે આ હાથનો પંજો છે તે દીવાસળીથી માપવાનો છે. તો આ તમારે તમારી જાતે કરવાનું છે. તમારા ઘરે જે દીવાસળી છે તેને લઈને તમારી દીવાસળી, કેટલી દીવાસળીનો ઉપયોગ કરીને તમે હાથ માપી શકો? તો 1, 2, 3, 4, બરાબર. તો આપણે દાખલા તરીકે અહીંયા ગાડી 4 દીવાસળીથી આપણો હાથ થાય છે અહીંયા અનુમાન. તો અનુમાનમાં પણ 4 દીવાસળી કે 3 જે હોય તો તમે લખી શકો છો પરિણામ. શિક્ષકનું ટેબલ. હવે તો આપણી પાસે અહીંયા શિક્ષકનું ટેબલ છે, તો કેટલા વેટ છે? તો મેડમ અહીંયા ગણી શકે છે, મેડમ પાસે અહીંયા છે તે, એટલે 1, 2, 3, 4 અને 5. 5 વેટ મોટું ટેબલ છે અહીંયા. તો આપણે અહીંયા ગાડી આપણે લખી શકીશું 5 વેટ, બરાબર. પરિણામ કેટલું આવ્યું? તો પરિણામથી તમે માપ્યું તો 6 કે 5 જે આવ્યું હોય તે લખવાનું. ચલો તમારું નાક. હવે તમારું નાક તો તમારા મોઢા પર જ છે, તો કેટલા આંગળ છે તમારું નાક? તો 1, 2 અને 3. 3 આંગળ છે. કેટલા આંગળ? 3 આંગળ. પરિણામ પણ 3 જ છે, બરાબર. આગળ જોઈએ પાણીની બોટલ. ચાલો પાણીની બોટલ કેટલા આંગળ છે? તો તમારી પાસે અહીંયા પાણીની બોટલ તમારા ઘરમાં હશે દરેક જણ પાસે, તો કેટલા આંગળ મોટી હશે? તો મિનિમમ 4, 8 ને 12 આંગળ. કેટલા આંગળ પાણીની બોટલ મોટી છે? 12 આંગળ. તો તમે અહીંયા 12 લખી શકો છો, પરિણામ પણ 12. તમારા વાળ. હવે તમારા વાળ કેટલા વેટ લાંબા છે એ તમારે જાતે જ અનુમાન કરીને લખવાનું
છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ એ તમારી જાતે શોધીને લખવાનું રહેશે. ચાલો હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.